એવન વેલકમ બેક. અને આજે આપણે એક બહુ જ પ્રેસિંગ ઇસ્યુ છે કે જેના પર વાત કરીશું, વિચ ઇઝ અબાઉટ મેનેજિંગ ધી ટાઈમ. પર્ટિક્યુલરલી બે કેટેગરીના લોકો કે જેના માટે ટાઈમ મેનેજમેન્ટ બહુ ક્રિટિકલ થઈ જાય છે. વન ઇઝ વર્કિંગ પ્રોફેશનલ એન્ડ અધર્સ ઇઝ ફેમિલી પર્સન્સ ઓર પર્સન વિથ અધર રિસ્પોન્સિબિલિટીઝ. રાઈટ, આ બંને કેટેગરીના લોકો માટે ટાઈમ મેનેજમેન્ટ બહુ ક્રિટિકલ થઈ જાય છે. રાઈટ, આઈ હેવ સેડ અર્લિયર એઝ વેલ, બટ હું હવે થોડું વધારે ક્લેરિટી સાથે અગેન આઈ બી ટોકિંગ અબાઉટ ધ સેમ થિંગ. બટ યસ, ટાઈમ મેનેજમેન્ટ કેમ જરૂરી છે? સી, ટાઈમ મેનેજમેન્ટ પર્ટિક્યુલરલી, અને હા, ઇવન સરપ્રાઇઝિંગલી ધોઝ પર્સન હુ આર પ્રિપેરિંગ ફૂલ ટાઈમ, એમના માટે વધારે એલાર્મિંગ છે. બરાબર, બિકોઝ આઈ હેવ સીન કે ટાઈમ મેનેજમેન્ટમાં તમારી જોડે જોજો, ફોર એક્ઝામ્પલ બે વ્યક્તિ છે, રાઈટ, લેટ અસ ટેક એન એક્ઝામ્પલ. બે વ્યક્તિ છે, રાઈટ. એક વ્યક્તિ જોડે સે પોકેટમાં ખાલી 500 રૂપિયા છે, બરાબર. અને એક વ્યક્તિ જોડે 1 2 3 4 5 6 7 રૂપિયા છે, બરાબર. એકમ 10 100 1000 10,000 લાખ 10 લાખ ને કરોડ, 5 કરોડ રૂપિયા છે, રાઈટ. સો નાવ જે વ્યક્તિ જોડે આટલા રૂપિયા છે ને જે વ્યક્તિ જોડે આટલા રૂપિયા છે ને, કોઈ પણ જગ્યાએ સ્પેન્ડ કરવાના આવશે ને તો કોણ વિચારીને સ્પેન્ડ કરશે? બહુ વિચારીને. કેન યુ જસ્ટ ટેલ મી ઇન મેસેજ? A person A is having a limited of 500 rupees. A person B is having a 5 crore rupees. Right now, at the moment, at their disposal, no? આ disposable money છે, રાઈટ. તો કોણ કોશિયસલી યુઝ કરશે? વિચારીને, ઇવન એક રૂપિયો પણ વિચારીને. See, I'm talking about smaller expenditure, 1 રૂપિયો, 5 રૂપિયા, 10 રૂપિયા, 100 રૂપિયા. I'm talking about this kind of denomination where both can spend, right? You will be always sure કે જે વ્યક્તિ જોડે એની સ્કેર્સિટી છે ને, they will be wiser and they will be thoughtful before spending anything. Now, the same two scenario is here with our વર્કિંગ પ્રોફેશનલ્સ એન્ડ ફેમિલી પર્સન્સ. સમજાય છે? જે વ્યક્તિ વર્કિંગ પ્રોફેશનલ છે કે ફેમિલી પર્સનલ છે, એ લોકો જોડે ટાઈમની સ્કેર્સિટી છે, રાઈટ. સમજાય છે? These people who are preparing full time dedicated, they are having abundance, unlimited 24/7. હા, સમય જ સમય છે. These people may be, if at all they have to stretch, ત્યારે એ લોકોને ટાઈમ મળે છે. બટ ટ્રસ્ટ મી, these people will have wiseness, these people will have thoughtfulness. આ લોકો છે ને કંજૂસ છે, એકદમ વિચારીને સમય વાપરશે, રાઈટ. સો, અને આ લોકો છે એકદમ કરોડપતિ છે. મારી સાદી ભાષામાં, ધીસ પીપલ આર કરોડપતિ. જો આ મેં એક્ઝામ્પલ આપ્યો ને, આ 500 રૂપિયાવાળા બચારા જોડે લિમિટેડ જ છે, right? They will have to find a way to manage their time because they are having very little currency. These people are having infinite currency. Are time પડે છે, જવા દો, દેઠો, right? But what you will know will happen is કે જે ફૂલ ટાઈમ કરોડપતિઓ છે ને, they will tend to make more wrong decisions than બચારા ગરીબ working professionals and family person. Are you getting this? Very simple, right? તો પહેલાં એક સાયકોલોજી સમજો. બંને માટે ટાઈમ મેનેજમેન્ટ વધારે જરૂરી છે, રાઈટ. એના વે બીજા માટે આપણે પછી ફરી ડેડિકેટેડ એક નાનકડા શોર્ટમાં વાત કરીશું. અગેન આઈ વિલ એક્સપ્લેન ધ સેમ એક્ઝામ્પલ. બટ સમજો, જે વર્કિંગ પ્રોફેશનલ છે ને, એની સામે, અથવા તો જે ફેમિલી પર્સન્સ છે, એની સામે બે ચેલેન્જીસ છે. એક તો ફોર એક્ઝામ્પલ, જે વ્યક્તિ જોબ કરે છે તો એને એટલીસ્ટ 8 to 10 hours એને આપવા પડે, પ્લસ 1 hour નજીક હોય તો 2 hours એટ મે બી કમ્યુટેશનનો ટાઈમ હોય. પર્સન જ્યારે જોબ કરતો હોય ત્યારે જનરલી એ મેરેજ કે ફેમિલી રિસ્પોન્સિબિલિટીને હોય, એમાં ચાન્સીસ વધારે છે, તો પ્લસ 3 to 4 hours બીજા જતા રહે, મે બી એટલીસ્ટ, રાઈટ. સો 8 hours ગણો, 3 hours ગણો તો પણ 11 hours ગયા. 5 થી 6 કલાક, 5 કલાક એને ઊંઘવું પડે. It is only in this scenario where we'll have 8 hours of reading. As simple as that. સમજાય છે? એ લોકો જોડે આની આજુબાજુ કંઈક કરવા સિવાય કોઈ રસ્તો નથી.
સી અલ્ટિમેટલી જો એ વ્યક્તિ પોતાની હાલની જોબમાં કંજૂસી કરશે કે હાલની જોબમાં વેટ ઉતારશે, that will be a disastrous and never advisable. 8 કલાકની જોબ છે, યસ યુ કેન આવવા જવાનો ટાઈમ છે એને યુઝ કરી શકો. બ્રેક આવર્સમાં સોશિયલાઇઝેશન પ્રોસેસ ઘટાડીને તમે કામ કરી શકો, પણ ઇટ વિલ બી વેરી ડિફિકલ્ટ ટુ આમાં સ્ક્વીઝ કરો તો બી વધુમાં વધુ 1 થી 1.5 કલાક તમને મળે ઇફ યુ આર સ્માર્ટ ઇનફ. બટ ઓલવેઝ રિમેમ્બર, જોબમાં પોતાના પરફોર્મન્સને કે જોબ પ્રત્યે વફાદારી ઘટાડીને જો તમે કામ કરશો, દેટ વિલ બી નોટ એડવાઇઝેબલ સ્ટેપ, રાઈટ. પછી ઓલું ઘરનું ધોબી કા કુટ્ટા વાળી સિચ્યુએશન આવી જશે, ઘર કા ને ઘાટ કા, right? So make sure that while you are working full time and with full dedication. Still I can think at least 1 to 1.5 hours અહીંયાથી નીકળે. આવવા જવાના જે 1 to 2 hours છે એમાંથી તમે 1 કલાક નીકાળી શકો easily, right? So even in that case scenario, these people have managed at least 2 hours, right? હવે એમની જોડે છે this remaining. So 8 કલાકમાંથી આપણે 2 કલાકની ચોરી કરી લીધી, right? Now this time I think is very crucial, જેને હું ફેમિલી ટાઈમ કહું છું. this is actually not to be used, મારી એડવાઇસ છે, right? Because this is where your mental support comes, this is where your energy comes, and I am saying do not compromise with your energy sources. બરાબર, તમને જ્યાંથી પણ શાંતિ મળતી હોય, મતલબ ઇફ યુ આર બીઇંગ વિથ સમવન, કોઈની જોડે રહેવું ગમે છે, કોઈની જોડે રહેવાથી પોઝિટિવ વિચારો આવે છે, કંઈક સરાઉન્ડિંગ્સથી તમે ખુશ થઈ જાઓ છો, રાઈટ. સો ધીસ ઇઝ એન એરિયા વિચ ગિવ્સ યુ અ લોટ ઓફ પોટેન્શિયલ એન્ડ એનર્જી. સો ધીસ ઇઝ એન એરિયા કે જે ફેમિલી ટાઈમ છે કે ફ્રેન્ડ્સ જોડેનો ટાઈમ છે, જે રિલેક્સેશન ટાઈમ છે. આઈ થિંક મેક્સિમમ યુ કેન કટ ઓફ 1 hour સમથિંગ, બટ આઈ એડવાઇઝ નોટ ટુ ડુ ઇટ, રાઈટ. સો 2 hours આઈ એમ સ્ટીકિંગ ટુ ડેટ, રાઈટ. ચલો આપણે કે 2 સ્લાઇડ એડ કરી દઈએ. સો આપણી જોડે હવે હાલની પરિસ્થિતિ કેવી આવી કે ઓકે ટાઈમ છે, પણ હવે ટાઈમ ક્યાંથી કાઢવો, તો કે દેર ઇઝ ઓનલી વન વે જ્યાંથી ટાઈમ કાઢવો પડે, એન્ડ વિચ ઇઝ ધી સ્લીપ, રાઈટ. સો જુઓ, આપણા 8 થી 9 કલાક, આપણે 9 કલાક ગણીને ચાલીએ છીએ. સો 9 hours જોબ પ્લસ ટ્રાવેલિંગ, એમાંથી આપણે 2 કલાક લઈ લીધા. અત્યારે હું ટાઈમ બાઉન્ડ નથી બતાવતો, હું તમને તમારી ફ્લેક્સિબિલિટી માટે કહું છું કે તમારી જે પણ જોબ હોય, ઇવન નાઇટ શિફ્ટવાળા લોકો પણ આને મેનેજ કરી શકે. 1 hour આમાં ટ્રાવેલિંગનો મેં ગણ્યો છે, 8 + 1 9. બાકીના જે તમારી જોડે 3 to 4 hours છે, આઈ એમ સેઇંગ 3 hours એટલીસ્ટ રાખો તો 12 hours આપણું ભાથું બની ગયું, રાઈટ. એમાંથી બને તો 0 લો. if you can squeeze one, it's okay, preferably not. બાકીનો જે ટાઈમ છે ને, now this is where you have to make your decision. એક પ્રપોર્શનમાં સ્લીપ રાખો. ઇફ યુ કેન સ્લીપ ફોર 6 hours એન્ડ 6 hours રીડિંગ. સ્ટીલ જો 6 જ કલાક વાંચો છો અને 6 કલાક સ્લીપ લો છો, તો પણ તમને 6 કલાક રીડિંગના મળી ગયા. એન્ડ ધીસ ઇઝ ઓલ આઈ નીડ, કે મારા હિસાબે 8 hour ઇઝ અ પીક. 8 કલાકથી વધારે વાંચવાની જરૂર નથી, રાઈટ. ઇફ યુ કેન મેનેજ સમ ટાઈમ, અને જો એને વહેલું ઊંઘવું હોય, અહીંયા ટાઈમ જરૂર ના હોય, એકલા રહેતા હોય જોબને લીધે, this is everywhere have a lot of potential. For example, ઘણા લોકોને નવી જોબ લાગી હોય, રાઈટ, જેમ કે તલાટી, ક્લર્ક કે રિસન્ટ જેને જોબ્સ મળી છે, એ લોકોની જોડે આ સિનારીઓ સારો એવો બનશે કે દે વિલ હેવ જસ્ટ ઓનલી જોબ આવર્સ. સો બાકીના ટાઈમમાં ફેમિલી કે બીજા કોઈ બોન્ડિંગમાં પડવાને બદલે દે કેન યુઝ ધીસ 3 hours એન્ડ મે બી 3માંથી 2 કલાક અહીંયા આપી દે, 1-2 કલાક, અને બાકીનો 1 કલાક ઊંઘવા આપી દે. સો દે વિલ હેવ ઇવન 7 hours of sleep, and yet they will have more hours to read, right? So ultimately it's a game of management, right? તમારે ટાઈમ મેનેજમેન્ટ કરવાનું છે, and the biggest problem here will be contingencies. અચાનક જ કોઈ પરિસ્થિતિ આગી પાછી થઈ, કોઈ એડિશનલ કામ આવ્યું, પ્રોબ્લેમ, રાઈટ. કઈ જગ્યાએ અચાનક જ કંઈક જવાનું થયું, પ્રોબ્લેમ. જોબમાં ડીલે થયો, problem, and your schedule will be always being disturbed in one way, one reason or the other. My suggestion is, કંઈ વાંધો નહીં, એ દિવસે જો 2 પ્રકારની વસ્તુઓ હોય, બરાબર. કોઈ પણ એક વ્યક્તિ છે, એની સામે કોઈ પણ એક્ટ આવ્યું, એની સામે કોઈ ઘટના થઈ. નાઉ there is only 2 possible things. Either you can do something about it, you can act,
or you have to accept. Either you act or you accept. બરાબર? એટલે ફોર એક્ઝામ્પલ મને હવે અમદાવાદ જવાનો કોલ આવ્યો તો આઈ હેવ ટુ ગો. ઇટ્સ એઝ સિમ્પલ એઝ દેટ. ઇટ ઇઝ એક્સેપ્ટેડ ફેક્ટ કે મારાથી આમાં કંઈ નહીં થાય. સો થિંક ઓફ કમ્પન્સેશન ધેન કે ઓકે આટલા કલાક મારા અહીંયાથી આમ જાય છે, અહીંયાથી આમ જાય છે, અહીંયાથી આમ જાય છે, તો હાઉ આઈ એમ ગોઈંગ ટુ મેનેજ ઇટ. એક વેપારી બનો, એક કંજૂસ માઇન્ડસેટ રાખો, એવો વ્યક્તિ કે જેણે લોન લીધી છે ને લોન ગમે તે રીતે ચૂકવવાની છે. થિંક વિથ દેટ માઇન્ડસેટ એન્ડ યુ વિલ ફાઇન્ડ યોર વેઝ, રાઈટ. The another way which is more easier is એવી જગ્યાએ છે કે જ્યાં તમે એવોઇડ કરી શકો, where you have power to act. તમારી જોડે ચોઇસ છે. સો આઈ એમ સેઇંગ ઇટ ઇઝ વેર યોર વિલ પાવર વિલ બી ટેસ્ટેડ. આ વિલ પાવર કઈ રીતે ટેસ્ટ થશે? તમને એક્ઝામ્પલ આપું. કોઈ ફ્રેન્ડ છે, એની બર્થડે પાર્ટી છે અને તમને બોલાવે છે. નાવ યુ નો કે આખા દિવસમાં તમે વેટ ઉતારી છે. ઇફ યુ ગો ધેર, not only the whole schedule will be disturbed, but rather mindset will also be problematic. કે યાર હું અહીંયા ગયો, થોડી મિનિટે તો મજા આવી ગઈ, બધા લોકો કહીએ કે કંઈક ફરવા જઈએ છીએ તો મારે જવું જોઈએ સોશિયલ બોન્ડિંગના નામે, રાઈટ? ઇટ્સ અપ ટુ યુ, ઇટ્સ યોર ડિસિઝન. બટ ધીસ ઇઝ વેર યુ આર કોન્શિયસલી મેકિંગ એન એક્ટ. સમજાય છે? આઈધર યુ શુડ એક્ટ ઓર યુ શુડ એક્સેપ્ટ. So working professionals will have this again a dilemma, a choice. For example, I had chosen not to be remaining present in any of the marriages. આજુબાજુના ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ, ક્લોઝ રિલેટિવ્સના મેરેજમાં પણ આઈ હેડ ટુ લેટ ઇટ ગો. ઘણી વાર સોશિયલી સાંભળવું પણ પડે, બટ ધ થિંગ ઇઝ કે ઇફ યુ ડુ નોટ મેક દેટ કોમ્પ્રોમાઇઝ, યોર હોલ પ્લાન ગેટ્સ ડીરેલ્ડ. અને પ્રોબ્લેમ એ છે કે એકવાર ડીલે થયું, કે એકવાર કઈ વસ્તુ પોસ્ટપોન થઈને, then once again to come back on track is very very difficult. You can see even in my case when I had missed few sessions, કે અમુક દિવસે હું સેશન નહોતો લઈ શકતો, it just went on. પછી તો ગાડી હાવ પટાપટી ઉતરી ગઈ, રમફાટ ભાગવા માંડી, રાઈટ? સો this is what happens. સમજાય છે? It is a normal thing. So make sure કે એકવાર તમે કન્સિસ્ટન્ટ થાવ, પછી એને ડીરેલ ના જ થવા દો. Once it is derailed, it's gone, right? So make sure કે derailment ના થાય. If you are there, stay focused, right? So anyway, this is my message. આમાં હું ટાઈમ શેડ્યુલની વાત નથી કરતો. 6 hours of waking તમે ગમે ત્યારે મેનેજ કરી શકો. લેટ લાઇટ વાંચો, સવારે વાંચો, બટ માય સજેશન ઇઝ વાય મોર્નિંગ. કારણ કે મોર્નિંગમાં તમે આગળના દિવસના કોઈ મગજમાં ડીલે જોડે નથી આવતા, ફ્રેશ માઇન્ડથી તમે આવો છો. એન્ડ દેટ્સ વાય, ફોર એક્ઝામ્પલ, સવારે અત્યારે ઉઠ્યો તો મારા મગજમાં નેચરલી ક્રિએટિવ વિચારો આવશે, પણ આ જ વસ્તુ હું રાતે 11 વાગે કરું તો આઈ વિલ હેવ ધ હોલ ડેઝ મેમરી, હોલ ડેઝ એક્શન. સો દેટ વિલ બી હેવિંગ અ ટાયરિંગ, ફટીગ એન્ડ એવરીથિંગ. So that will actually decrease my output of that work which I'll do at 11 rather than a work which I'll do something at 4 or 5. So maybe my preferable timings for sleep is either 9 to 10 and wake up time is either 4 to 5. This is where something you can land on. And this is some suggestion from my side. Hopefully you have liked and enjoyed this session. Okay, chalo to bye bye. Take care. Keep learning. Keep enjoying. Bye bye.